નમસ્તે બાળમિત્રો, બધા મજામાં છો ને? બાળમિત્રો, આજના વિડીયોનો વિષય છે ગુજરાતી. આપણે અગાઉ સ્વર અને વ્યંજન ભણી ગયા છે. બાળમિત્રો, આજે આપણે બારાક્ષરી બોલતા શીખીશું. તમારે બધાએ શીખવી છે ને બેટા? તો ચાલો હવે આજે આપણે ક થી ટ સુધી બારાક્ષરી બોલતા શીખીએ. તમારે બધાએ ધ્યાનથી સાંભળવાની છે અને બોલવાની છે. ક કમળનો ક. ક કા કી કી કુ કુ કે કઈ કો કૌ કમ કહ. ખ ખટારાનો ખ. ખ ખા ખી ખી ખુ ખુ ખે ખઈ ખો ખૌ ખમ ખહ. ઘ ગણપતિનો ઘ. ગ ઘા ઘી ઘી ગુ ગુ ગે ગઈ ગો ગૌ ગમ ગહ. ગ ગણનો ગ. ઘ ઘા ઘી ઘી ગુ ગુ ગે ગઈ ગો ગૌ ગમ ગહ. ચ ચકલીનો ચ. ચ ચા ચી ચી ચૂ ચૂ ચે ચઈ ચો ચૌ ચમ ચહ. છ છત્રીનો છ. છ છા છી છી છું છું છે છઈ છો છૌ છમ છહ. જ જામફળનો જ. જ જ્યાં જી જી જુ જુ જે જઈ જો જૌ જમ જહ. ઝ ઝબલાનો ઝ. જ જા જી જી જુ જુ જે જઈ જો જૌ જમ જહ. ટ ટપાલીનો ટ. ટ ટા ટી ટી
ટુ ટુ ટે ટઈ ટો ટૌ ટમ ટહ. મજા આવી ને બેટા? તો બેટા બધાએ ઘરે બોલવાની છે.